हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं रेस्टोरंट स्टाइल चीज नान की रेसिपी। और आ चीज नान है ए रेस्टोरंट स्टाइल तो ज बने छे जो एनो लोट सारो बंधाणो होय। तो बधी ज टिप्स साथे रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो चीज नान बनाववा माटे 1.5 कप अहीं मैदो लेशुं। नान हमेशा मैदामांथी ज बनती होय छे। त्यारबाद स्वाद प्रमाणे मीठुं उमेरीशुं। त्यारबाद 2 चमची जेटली खांड उमेरवानी छे। અને હવે આપણે અહીં મોણ ઉમેરીશું। તો આપણે જે 1.5 કપ લોટ લીધો છે એ પ્રમાણે મુઠ્ઠી પડતું થાય એટલું મોણ લેવાનું છે। એટલે કે લગભગ અહીં 1/4 કપ જેટલું હું તેલ એડ કરીશ। નાનમાં આમ તો તેલનો ઉપયોગ નથી થતો, પણ આપણે અત્યારે ઈસ્ટનો ઉપયોગ નથી કરતા અને બેકિંગ સોડાનો પણ ઉપયોગ નથી કરતા, એટલા માટે નાન છે એકદમ સોફ્ટ રહે એની માટે તેલનો ઉપયોગ કરી રહ્યા છીએ। હવે આપણે અહીં દૂધથી લોટ બાંધીશું। તો મેં 1/2 કપ જેટલું દૂધ લીધું છે। રેસ્ટોરન્ટમાં દૂધ અને પાણી બંને મિક્સ કરીને નખાતું હોય છે, પણ ઘરે જ્યારે તમે નાન બનાવતા હોય તો ખાલી દૂધથી લોટ બાંધવાનો, જેનાથી એનું રિઝલ્ટ ખૂબ જ સરસ મળશે। તો તમે જોઈ શકો છો ધીરે ધીરે મેં દૂધ એડ કરીને એકદમ રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લીધો છે। પણ આ લોટ છે તમે જોઈ શકો છો અત્યારે એકદમ સ્ટીકી છે, તો આપણે એને 10થી 15 મિનિટ માટે કૂણવી લેશું। તો તમે જુઓ મેં તેલના ઉપયોગ કર્યા વગર જ કૂણવ્યો છે અને ધીમે ધીમે લોટ છે એકદમ સરસ રીતે સોફ્ટ થવા લાગ્યો છે। તો હું તમને નજીકથી બતાવી દઉં તો આ રીતનો લોટ બંધાવો છે, પણ હજી આ લોટ છે એ જે સ્મૂથ ટેક્સચરવાળો જોઈએ એવો નથી। તમે અંદરથી જુઓ ને તો આવી રીતે ખરબચડો છે। તો આપણે જે દૂધ બચ્યું છે એમાંથી 1 ચમચી જેટલું દૂધ લઈ અને લોટમાં આવી રીતે એડ કરી દઈશું। જો દૂધ ન હોય તો તમે પાણીનો ઉપયોગ કરીને પણ આવી રીતે કરી શકો। મેઇન જે નાનનો લોટ હોય છે એ હાઇડ્રેટ રહેવો જોઈએ, એટલે કે ડ્રાય ન થવો જોઈએ। જો ડ્રાય થઈ જશે તો તમારી નાન છે સારી નહીં બને। તો દૂધ એડ કર્યા પછી તમે જોઈ શકો છો લોટ એકદમ સ્ટીકી થઈ ગયો છે। તો હું લોટને આવી રીતે સતત કૂણવતી જાઉં છું અને લોટ છે થોડો ભેગો થવા લાગે એકસાથે, એટલે હવે આપણે લોટને જેવી રીતે આપણે કપડાં ધોઈએ છીએ એવી રીતે ઉપરથી નીચે આવી રીતે પછાડવાનો છે, જેનાથી એમાં ગ્લુટન ફોર્મેશન થશે અને એ ગ્લુટન ફોર્મેશનથી તમારો લોટ છે જે આપણે સ્પેશિયલી નાન માટે બનાવીએ છીએ એકદમ સરસ રીતે બંધાઈ જશે। હું તમને લોટ ખેંચીને બતાવું તો જો તમારો લોટ ખેંચાય અને તૂટવા લાગે તો એનો મતલબ કે હજી લોટ છે પૂરેપૂરો તૈયાર નથી થયો। તો આપણે ફરીથી આ લોટને કૂણવવાનો છે। તો હું ફરીથી હું તમને એ રીત બતાવી દઉં। તો આવી રીતે ઉપરથી નીચે આવી રીતે તમે કથરોટ છે અથવા તો કોઈ પણ વાસણ છે અથવા તો પ્લેટફોર્મ ઉપર પણ આવી રીતે પટકી શકો। આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેનાથી લોટમાં એર ભરાશે અને જે તમારી નાન છે પરફેક્ટ બનાવશે। તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ સ્મૂથ ટેક્સચરવાળો બની ગયો છે અને તમે જોયું હશે કે મેં ક્યાંય પણ લોટ કૂણવા માટે તેલનો ઉપયોગ નથી કર્યો। આમનામ જ આપણે આ લોટ છે એને કૂણવ્યો છે ને છતાં પણ એકદમ સરસ ટેક્સચર આવી ગયું છે। તમે વિડીયોમાં જોઈ શકો છો એમ કે લોટને હું નીચેની સાઈડ આવી રીતે ભેગો કરી અને નીચેની સાઈડ પેક કરી દઈશ। તો આવી રીતે આપણે કરવાથી લોટમાં એર ભરાશે। તો હવે આપણે આ લોટ પર થોડો તેલવાળો હાથ લગાડી દઈશું, જેનાથી લોટ ડ્રાય ન થાય। અને ત્યારબાદ આની ઉપર કોઈ પણ વાસણ અથવા તો ભીનું કપડું રાખીને લોટને 15થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દઈશું। અને આ લોટ બાંધવા માટે મેં જે અડધો કપ દૂધ લીધું તો એમાંથી 1 ચમચી હજી પણ બચ્યું છે। હવે જ્યાં સુધી લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે ચીઝ નાન બનાવવા માટે ચીઝનું સ્ટફિંગ બનાવીએ। તો એની માટે મેં અહીં પ્રોસેસ ચીઝ છે એને ખમણીને તૈયાર કરી લીધું છે। અહીં ચીઝ નાન બનાવવામાં પ્રોસેસ ચીઝનો જ ઉપયોગ કરવો। ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને ત્યારબાદ 2 થી 3 મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી કોથમીર। તમે ઈચ્છો તો આમાં ફુદીનો પણ એડ કરી શકો છો। મેં અત્યારે ફુદીનાનો ઉપયોગ નથી કર્યો। હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું। તો આપણું આ ચીઝ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। હવે આપણી જે નાન માટેનો લોટ બાંધ્યો હતો એ પણ રેસ્ટ થઈ ગયો છે, તો આપણે એ ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો લોટ છે સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે। હવે આપણે આમાંથી નાન છે બનાવીએ। તમે જો લોટ હું એકદમ ખેંચું છું તો તૂટતો પણ નથી। તો બસ આ ટાઈપનો લોટ બંધાવો જોઈએ અને આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાણો છે। હવે જ્યારે લોટમાંથી તમારે લૂવો લેવો હોય તો એની પણ એક રીત છે। જેમ આપણે રોટલીના લોટમાંથી લૂવો લઈએ તો ખેંચીને લઈએ છીએ એવી રીતે ખેંચીને નહીં લેવાનો, પણ આવી રીતે ભેગો કરી અને ધીમે ધીમે ટ્વિસ્ટ કરતા જઈને લૂવો લઈ લેવાનો, જેનાથી જે એર ક્રિએટ થઈ છે એ નીકળી ન જાય અને જે બાકીનો લોટ છે એને ફરીથી ઢાંકણ ઢાંકી દેવાનું। હવે આપણે અહીં લોટ છે એને હાથેથી આવી રીતે આંગળીની મદદથી પહેલાં તો રાઉન્ડ શેપ કરી લેશું અને ત્યારબાદ
આ લોટને હાથેથી સ્પ્રેડ કરવાનો, અથવા તો જો તમે વેલણની મદદથી રોટલીની જેમ વણવા માંગતા હોય તો એમ પણ વણી શકો, પણ લોટ આપણો એટલો સરસ બંધાણો છે કે તમે હાથેથી એને સ્ટ્રેચ ઇઝીલી કરી શકો. હવે લોટ છે સ્ટ્રેચ થઈ જાય ત્યારબાદ આપણે પાટલીમાં થોડું તેલ લગાવી દઈશું અને ત્યારબાદ જે આપણે રોટલી તૈયાર કરી છે એને આવી રીતે રાખી દઈશું અને હાથેથી જ એને સ્પ્રેડ કરવાની છે. તો આવી રીતે હાથેથી સ્પ્રેડ થઈને રોટલી તૈયાર થઈ છે એટલે આપણે જે ચીઝ સ્ટફિંગ તૈયાર કર્યું છે એ 1 થી 2 ચમચી જેટલું રાખી દઈશું. તમે વધારે પસંદ કરતા હોય તો વધારે પણ રાખી શકો. અને હવે જેમ આલુ પરોઠામાં આપણે જે લુઓ બનાવે એવી રીતે લોટને બધી જ સાઈડથી ભેગો કરી દેવાનો છે અને ઉપરથી એને સીલ કરી દઈશું. અને તમે જોઈ શકો છો વધારાનો કોઈ લોટ છે કાઢવાનો નથી. ઉપર આવી રીતે લઈ અને સારી રીતે પેક કરી દઈશું. હવે એને પાટલી પર રાખીને હળવે હાથે એને સ્પ્રેડ કરવાનો છે. તો તમે જોઈ શકો છો હું હાથેથી જ એને સ્પ્રેડ કરી છું અને ઇઝીલી સ્પ્રેડ પણ થઈ જાય છે. અને ક્યાં સુધી સ્પ્રેડ કરો તો કે જે આપણે અંદર ચીઝ અને કોથમીર છે એ થોડા દેખાવા લાગે ત્યાં સુધી. તમે જુઓ તો એકદમ આછું લેયર લોટનું થઈ ગયું છે અને અંદર જે કોથમીર છે એ થોડી દેખાઈ રહી છે. તો બસ હવે આપણે વેલણની મદદથી એને થોડું વણી લેશું, વધારે પ્રેસ કરીને ન વણવું. તો બસ આપણી આ ચીઝ નાન છે વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એને શેકતા પહેલાં ઉપર પાણીવાળો થોડો હાથ લગાડી દેવાનો છે અને એકદમ તંદૂર જેવી ઇફેક્ટ આવે એની માટે મેં અહીં લોખંડની લોઢી છે એને ગરમ કરી લીધી છે. હવે જે પાણીવાળી સાઈડ છે એને નીચેની સાઈડ રાખવાની છે, એટલે કે જ્યાં પાણી લગાડ્યું છે એ આપણે નીચે રાખી અને હાથેથી થોડું આવી રીતે દબાવી દઈશું જેનાથી ઉખડે નહીં. હવે ઉપર થોડું પાણી લગાવી અને ઝીણી સમારેલી કોથમીર લગાડી દઈશું, જેવી રીતે આપણે રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ કે ઉપર કોથમીર છે દેખાતી હોય છે. તો બસ હવે આપણી આ ચીઝ નાન છે એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર શેકવાની છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે શેકાઈ રહી છે અને લગભગ 2 મિનિટ જેવું થાય એટલે આપણે આ લોઢીને પલટાવી દઈશું અને ડાયરેક્ટ ગેસ ઉપર નીચેની સાઈડ છે આપણે શેકવાની છે. આ ચીઝ નાન છે એને લોખંડની લોઢીની જેમ માટીની તાવડીમાં પણ બનાવી શકાય છે. તો નીચેની સાઈડ મેં શેકી લીધી છે, તમે જોઈ શકો છો. બસ આ ટાઈપની ઇફેક્ટ આવે એટલે આપણે પલટાવી લેશું અને તવીથાની મદદથી આપણે નીચેની સાઈડ ફેરવીએ તો તમે જોઈ શકો છો એકદમ જે તંદૂરમાં બને છે એ જ ટાઈપની ડિઝાઇન આવી છે. બસ તો આપણે 1-8 મિનિટ માટે નીચે શેકી લેશું તો આપણી આ ચીઝ નાન છે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને લઈ લઈએ અને ઉપર બટર છે લગાવી દેવાનું છે અને આ જ રીતથી હું બીજી બધી ચીઝ નાન છે તૈયાર કરી લઈશ. અને આ ચીઝ નાન છે એને તમે કોઈ પણ પંજાબી સબ્જી સાથે સર્વ કરી શકો છો. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.